કોલકાતામાં સ્કૂલ બહાર બબાલ મચી છે, મારાબારી પર ઉતરી આવ્યા છે લોકો. વિદ્યાર્થીની સાથે છેડતી બાદ મામલો બિચક્યો છે, ગરમાયો છે અને વાલીઓએ શાળા બહાર હંગામો મચાવ્યો છે. તો વિદ્યાર્થીની સાથે છેડતી બાદ મામલો ગરમાઈ ગયો હતો અને ત્યારબાદ સ્કૂલ બહાર જ મારામારી પર ઉતરી આવ્યા હતા લોકો. આપ જોઈ રહ્યા છો આ શાળા બહારના સ્કૂલ બહારના દ્રશ્યો છે, જ્યાં બબાલ મચી હતી, માહોલ ગરમાઈ ગયો હતો અને લોકો મારામારી પર ઉતરી આવ્યા હતા. તો વિદ્યાર્થીની છેડતી મામલે વાલીઓમાં ખૂબ જ રોષ વ્યાપી ઉઠ્યો હતો. વાલીઓ એકઠા થયા હતા સ્કૂલ બહાર અને ત્યારબાદ હોબાળો મચાવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્કૂલ બહાર એટલે કે ઘટનાસ્થળ પર દોડી આવી હતી અને મામલાને થાળે પાડવાના પ્રયત્નોમાં લાગી ગઈ છે. ભરૂચ દહેજ ઘોઘા રો રો ફેરી સર્વિસનો પિલર ક્ષતિગ્રસ્ત થયો છે. પિલર ક્ષતિગ્રસ્ત થતા ઉદઘાટન અંગે અસમંજસ ભરી સ્થિતિ ઉભી થઈ છે. તો 12 ઓક્ટોબરે સીએમના હસ્તે ઉદઘાટન જે થવાનું હતું અને ઉદઘાટન અંગે હવે આ ક્ષતિગ્રસ્ત થયો છે જ્યારે પિલર, ત્યારે અસમંજસ ઉભી થઈ રહી છે. તો ટેકનિકલ ટીમ ઘટના સ્થળ પર રવાના થઈ છે. વધુ માહિતી આપશે સંવાદદાતા જય વ્યાસ. જય, શું છે આ અંગેની વધુ વિગતો? જી વિધાતા, સીએમના હસ્તે તારીખ 12 ઓક્ટોબરના રોજ ઘોઘા દહેજ રોપેક્સ ફેરી સર્વિસનો પ્રારંભ થવાનો હતો, પરંતુ તે પૂર્વે જે દહેજ બંદર ખાતે જે પોન્ટુંગ છે તે પોન્ટુંગ ક્ષતિગ્રસ્ત થયું છે, તેના કારણે લિંક સ્પાનને અસર પહોંચી છે. આ બનાવની જાણ થતા જે જીએમબીના ઉચ્ચ અધિકારીનો કાફલો હાલ ઘટનાસ્થળે પહોંચ્યો છે અને યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે આ અંગે તંત્ર દ્વારા કોઈ માહિતી આપવામાં નથી આવી કે તારીખ 12 ઓક્ટોબરે સીએમના હસ્તે આનું ઉદઘાટન થશે કે કેમ, ત્યારે અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. જે લિંક સ્પાન હોય છે તો તે ફેરી સર્વિસ માટે અતિ મહત્વનો ગણવામાં આવે છે, પરંતુ તે જ ક્ષતિગ્રસ્ત થતા હાલ અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે અને સીએમના હસ્તે આનું ઉદઘાટન થઈ શકશે કે કેમ તેના પર એક પ્રશ્નાર્થ જોવા મળી રહ્યો છે. જી જી, આભાર માહિતી બતાવી.